હેલો ફ્રેન્ડ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, આજના આ વિડીયો સેક્શનમાં હું આપ સૌનું સ્વાગત કરું છું અને ધારું છું કે તમે બધા સ્વસ્થ અને તંદુરસ્ત હશો. આજના આ વિડીયો સેક્શનમાં આપણે લેસન નંબર 16 એટલે કે કાર્પેન્ટરી ટૂલ્સ વિશે ચર્ચા કરવાની છે, જેમાંથી ઘણા બધા ટૂલ્સ વિશે તમે માહિતગાર હશો અને તમે ફેમિલિયર એટલે કે તમે તે જોયેલા હશે. આગળ આપણે લેસન નંબર 15ના અંદર ટેમ્પ એન્ડ ડાઈવ વિશે ચર્ચા કરી હતી, જેના અંદર આપણે કઈ રીતના જીઆઈ પાઇપના ઉપર આંટા પાડવાના યા તો કોઈ જોબના ઇનસાઇડ એટલે કે અંદરની તરફ આંટા કઈ રીતના પાડવાના તેના વિશે ચર્ચા કરી હતી. જો તે તમે વિડીયો ન જોયો હોય તો ઉપર બ્લિંક થતી લિંક પર ક્લિક કરીને તે વિડીયોને જોઈ શકો છો. ચાલો આપણે આજના આ વિડીયો સેક્શન એટલે કે લેસન નંબર 16 એટલે કે કાર્પેન્ટરી ટૂલ્સ વિશે ભણવાની શરૂઆત કરીએ. વિડીયોને અંત સુધી જોજો જેથી તમારે પૂરેપૂરો સમજમાં આવી જાય. જેના અંદર આપણે સૌપ્રથમ વુડ વર્કિંગ શો વિશે વાત કરીશું એટલે કે કરવત, જેનાથી તમે બધા જાણકાર હશો. જેના વિશે આપણે વાત કરીએ તો કરવત એટલે કે શોનો ઉપયોગ લાકડાને જરૂરી શેપ અને સાઇઝ કાપી શકાય છે. આ કરવતની મદદથી એટલે કે શોની મદદથી આપણે જે લાકડું હોય તે લાકડાને આપણે જોઈતી સાઇઝ અને જોઈતા શેપના અંદર કાપી શકીએ છે. અને ઇલેક્ટ્રિશિયન તરીકે મુખ્ય બે શોનો ઉપયોગ થાય છે, જેના અંદર સૌ પ્રથમ છે હેન્ડ શો અને બીજું છે ટેન શો. બરાબર, તો આમ આપણે જે ઇલેક્ટ્રિશિયનના સબ્જેક્ટ ભણી રહ્યા છે તે માટે મુખ્યત્વે હેન્ડ શો અને ટેન શોનો ઉપયોગ થાય છે. તો ચાલો વન બાય વન જોઈએ, જેમાં સૌ પ્રથમ આપણે હેન્ડ શો વિશે ચર્ચા કરીશું. તમારા સામે અહીંયા ફિગરમાં હેન્ડ શો દર્શાવેલ છે. હેન્ડ શોનો શેપ એન્ડ સાઇઝ તમારા સામે છે. જ્યારે તમે હેન્ડ શો લે હશે ને હેન્ડ શોના ઉપર તેની સાઇઝ આપેલી હશે. આકૃતિમાં આપણે જે હેન્ડ શો બતાવ્યા છે તેના બે ભાગ છે. એકને કહેવામાં આવે છે હેન્ડલ, જે અહીંયા તમે જોઈ શકો છો લાકડાનું, અને તેના ઉપર એક ગ્રીપ લગાવેલી છે પીવીસીની, અને બીજું છે બ્લેડ. તો આ જે બ્લેડ છે એ અહીંયા તમે જોઈ શકો છો, જેના નીચે તમારે દાંતા આપેલા છે જેના દ્વારા આપણે લાકડાને કાપવાનું છે. હેન્ડલની વાત કરીએ તો સામાન્ય રીતે હેન્ડલને લાકડામાંથી બનાવવામાં આવે છે અને તે સારી રીતે પકડી શકાય તેવા આકારના હોય છે. તમે એને ઇઝીલી પકડી શકો તે માટે આ આકારમાં તેને બનાવવામાં આવે છે. અને બ્લેડના હેન્ડલમાં રિવેટિંગ દ્વારા બેસાડવામાં આવે છે. આ જે બ્લેડ છે એ બ્લેડના અંદર જે હોલ હોય છે તે હોલના અંદર રિવેટિંગ મારફતે તેને ફિટ કરવામાં આવે છે. બીજું છે બ્લેડ. હવે બ્લેડને ટેમ્પર કરેલ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. તેના નીચેના ભાગે કટિંગ ટીથ હોય છે અને સ્પ્રિંગ સ્ટીલમાંથી બનેલ શો સારી હોય છે. હવે જે બ્લેડ હોય છે તે સામાન્ય રીતે 66 સેન્ટીમીટર લાંબી હોય છે અને તેની જ પર જે 6 ટીથ 1 ઇંચમાં આવેલા હોય છે. તમે 1 ઇંચ કાઉન્ટ કરો તો 1 ઇંચના અંદર કેટલા દાંતા આવશે? 6 દાંતા. ઘણીવાર 4 ટીથ પણ 1 ઇંચના અંદર હોય છે. બ્લેડ પર ટીથને મોટા રાખવાથી ઘટાડો થાય છે, તેથી તેનો ઉપયોગ રફ લાકડામાં કાપવા માટે થાય છે. જેમ તમારે બ્લેડ અને ટીથની બ્લેડના અંદર ટીથની સંખ્યા મોટી હશે તેમ તે રફ એટલે કે વધારે લાકડાને કાપવા માટે ઉપયોગમાં આવશે. હવે આપણે સાવચેતીની વાત કરીએ કે જ્યારે આપણે હેન્ડશોનો ઉપયોગ કરતા હોય ત્યારે આપણે શું શું સાવચેતી રાખવાની તેના વિશે જોઈએ. તો જેમાં સૌ પ્રથમ છે કે બ્લેડના દાંતાની ચકાસણી કરતા રહેવું જોઈએ. આજે આપણે બ્લેડના જે દાંતા છે તેની ચકાસણી કરીને કરવાનું. કોઈ વાર શું થાય કે ઘણું ઉપયોગ કર્યા પછી બ્લેડના જે દાંતા હોય છે તે દાંતા કેવા હોય, ઘસાઈ ગયા હોય. તો તે ઘસાઈ ગયેલા દાંતાને તમે ફરીવાર યુઝ કરશો તેનાથી શું થશે કે તે તમારું જલ્દી લાકડાને કાપશે નહીં અને આપણો ટાઈમનો વેસ્ટ થશે. એટલા માટે જ્યારે પણ તેનો આપણે યુઝ કરતા હોય તો તે યુઝ કરતા પહેલાં ચકાસણી કરી લેવી કે તેના દાંતાની પોઝિશન્સ કેવી છે. ત્યારબાદ બીજું જે છે તે દાંતાઓની શાર્પનેસ ચકાસતા રહેવું અને દાંતાને ઘસવા ટ્રાય એંગલ સ્મૂથ ફાઇલનો ઉપયોગ કરવું. બરાબર, એટલે શું કીધું કે આપણા જે દાંતા છે તેની શાર્પનેસ એટલે કે એની જે ધાર છે તે ધાર સારી રહેવી જોઈએ. જો તે ઘસાઈ ગયું હોય તો ટ્રાયંગ્યુલર સ્મૂથ ફાઇલની મદદથી આપણે તેને બનાવવી જોઈએ. ઘસાઈ ગયેલા દાંતાવાળા શોનો ઉપયોગ કરવો નહીં. જેના દાંતા ઘસાઈ ગયા હોય
બરાબર, તેવા શોનો ઉપયોગ આપણે કરવો જોઈએ નહીં, તો શું થશે, ટાઈમનો વેસ્ટ થશે અને આપણું જે લાકડું છે એ પ્રોપર સાઇઝ અને શેપમાં કાપી શકશે નહીં. એના પછી વાત કરીએ તો બિન ઉપયોગી હાલતમાં બ્લેડને કાટ ન લાગે તે માટે તેની પર ઓઇલ લગાવવું જોઈએ. જ્યારે આપણે ઉપયોગ ન કરતા હોય, ઘણા સમયથી એમ જ પડી રહી હોય, ત્યારે આપણે શું કરવું જોઈએ કે તેવી બ્લેડને ઓઇલના ઉપર ઓઇલ લગાડીને તેને મૂકી રાખવી જોઈએ, જેથી તેના ઉપર શું થાય, કાટ લાગે નહીં. હવે ત્યારબાદ જે બીજું છે તે છે ટેનેન્સો. હવે ટેનેન્સો બ્લેડની શોની વાત કરીએ તો ટેનેન્સો બ્લેડ જે ટેનેન્સો કરવા જ છે તે તમારે નીચે ફિગરમાં દર્શાવેલ છે, તે અને હેન્ડસો બંનેના અંદર ખાસો ડિફરન્સ છે, તમે જોઈ શકો છો. ટેનેન્સોનો ઉપયોગ ફાઇન વર્ક માટે થાય છે. ફાઇન વર્ક એટલે કે જ્યારે જે જગ્યાએ સ્મૂથલી લાકડાને કાપવું હોય, બરાબર, જેને જસ્ટ આપણે ફિનિશિંગ આપવાનું હોય, તો અહીંયા આગળ આ બ્લેડનો ઉપયોગ થાય છે. તેની બ્લેડ પાતળી હોય છે અને લાકડાના જ્યાં જોઈન્ટ બનાવવાના હોય ત્યાં આગળ તેનો ઉપયોગ ત્યાં તે બેન્ચવર્ક સાથે થાય છે. જ્યાં વધુ પડતી એક્યુરેસીની જરૂર હોય ત્યાં ટેનેન્સોનો ઉપયોગ થાય છે, એટલે કે જ્યાં આપણે વધારે એક્યુરેસીથી કામ કરવાનું હોય તેવી જગ્યાએ આપણે ટેનેન્સોનો ઉપયોગ કરીશું. જ્યારે વધારે શું કહેવાય કે રફલી જ્યાં કટિંગ કરવાનું આવશે ત્યાં આપણે હેન્ડ શોનો ઉપયોગ કરીશું. આ શોને બેક શો પણ કહે છે અને બ્લેડને બ્રાસ અથવા સ્ટીલ બ્લેડ દ્વારા કડક રાખવામાં આવે છે જેથી વળી જતી નથી. આ બ્લેડ જે છે એ વળશે, એ કેવી હશે, કેમકે તેનું જે છે બરાબર તેના ઉપર કોઈ સપોર્ટિંગ નથી. જ્યારે તમે અહીંયા જોશો તો ઉપર અહીંયા એક સપોર્ટ આપેલો છે અને એ સપોર્ટના અંદર બ્લેડને મૂકેલી છે, જેથી શું થશે કે જ્યારે તમે અહીં આ શોનો ઉપયોગ કરશો ત્યારે તમારી બ્લેડ વળવાના કોઈ ચાન્સીસ રહેશે નહીં અને આપણે જે સાઇઝ અને શેપમાં કાપણ છે તે પ્રોપરલી કપાશે. જ્યારે અહીંયા શું થશે, જો તમારે વધારે વજન આપશો તો બ્લેડ વળશે અને બ્લેડ વળશે તો આપણું જે માપથી આપણને કાપવાનું છે તે કપાશે નહીં. તો આ બંને વચ્ચેનો ડિફરન્સ છે. તેની બ્લેડની લંબાઈ 30 સેન્ટીમીટર હોય છે. આ જે બ્લેડની લંબાઈ છે તે કેટલી હોય છે, 30 સેન્ટીમીટર, તથા તેથી તેના પર 12-14 દાંતા 1 ઇંચમાં હોય છે. જ્યારે ઉપર હેન્ડસોમાં કેટલા હતા, 1 ઇંચમાં 6-4 દાંતા હતા. જ્યારે અહીંયા આગળ કેવા આવશે કે દાંતાની સંખ્યા વધારે હશે, 1 ઇંચના અંદર 12-14 દાંતા હશે અને હેન્ડસોનો રેક એંગલ 8 ડિગ્રીથી 10 ડિગ્રી હોય છે. જ્યારે ટેનેન્સોનો રેક એંગલથી 25-30 ડિગ્રી હોય છે. ઉપર કેટલો હશે, 8-10 ડિગ્રી, જ્યારે નીચે કેટલા કીધા, 25-30 ડિગ્રી હોય છે. તો આ બંને વચ્ચેના ડિફરન્સ છે જે આપણને યાદ રાખવાના, તે એક્ઝામમાં MCQ ક્વેશ્ચન્સના અંદર પૂછવાના ચાન્સીસ રહેલા છે. હવે આપણે તેની સાવચેતી વિશે વાત કરીએ તો સાવચેતીમાં સૌ પ્રથમ છે કે યોગ્ય કાર્ય માટે યોગ્ય શોની પસંદગી કરવી. આપણે જે કામ કરવાનું છે એ કામ માટે આપણે યોગ્ય શોની પસંદગી કરવી જોઈએ. એટલે કે મારે જો ફિનિશિંગ કામ માટે જોઈતું હશે તો હું ટેનેન્સોનો ઉપયોગ કરીશ અને જો મારે રફલી કામ માટે કરવું હશે તો હું હેન્ડસોનો ઉપયોગ કરીશ. બીજું કે કટિંગ કરતી વખતે શો પર વધારે પ્રમાણમાં વજન આપવું ન જોઈએ. જ્યારે આપણે કટિંગ કરીએ છીએ તો વજન આપવાનું નહીં, તો શું થશે કે બ્લેડ વળી શકવાની નથી, ઉપર એને સપોર્ટ આપેલો છે તો તે તૂટવાનો ચાન્સીસ રહેશે. ત્રીજું કે ધારદાર દાંતાવાળી શોનો ઉપયોગ કરો. જે આપણી શો છે તે ધારદાર હોવી જોઈએ જેથી આપણને લાકડું કાપવામાં શું રહે, આસાની રહે અને યોગ્ય સાઇઝ અને શેપમાં આપણે કાપી શકીએ. હવે જે નેક્સ્ટ છે તે છે કર્વ કટિંગ શો. તો હવે આપણે કર્વ કટિંગ શોની વાત કરીશું કે જ્યારે લાકડાના અંદર આપણે કોઈ સાઇઝ અને શેપ આપવાનું હોય, કોઈ પર્ટિક્યુલર શેપમાં કાપવાનું હોય, બરાબર, ત્યારે કયા ટૂલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. અત્યાર સુધી આપણે જે બે શો જોઈ તે શો ફક્ત અને ફક્ત સીધું કાપવા માટે યુઝ કરવામાં આવે છે. જ્યારે કોઈ ઇનસાઇડ કરો કાપવા માટે હોય યા તો પછી બહારની સાઇડ કોઈ કરો એટલે કે વળાંકવાળી વસ્તુ કાપવાની હોય, બરાબર, તો આપણે કઈ નીચે આપેલા ટૂલ્સનો ઉપયોગ
કરીશું, એટલા માટે તેને શું કહેવામાં આવે છે, કર્વ કટિંગ શો, તે કે કર્વ બનાવવા માટે કામ લાગે છે। હવે કર્વ કટિંગ શોની બ્લેડ સાંકડી હોય છે, જેથી કટિંગ કરતી વખતે ગોળાકાર ભાગ કાપી શકાય છે। કે આપણે જ્યારે પણ ગોળાકાર ભાગ કાપવો હોય તો તેના માટે તેની બ્લેડ કેવી હોવી જોઈએ, સાંકડી હોવી જોઈએ, જેથી આપણે ગોળાકાર કાપવામાં આસાની રહે અને તેનું હેન્ડલ મોટું હોય છે, જેથી આપણે આસાનીથી તેને પકડી શકીએ, તેની પકડ તેના ઉપર બની રહે। હવે જુદી જુદી કર્વ કટિંગ શો નીચે મુજબની હોય છે તથા તેનો ઉપયોગ પણ નીચે મુજબ છે। હવે આપણે વન બાય વન દરેક એક કર્વ કટિંગ શો વિશે વાત કરીશું અને તેનો ઉપયોગ જોઈશું। સૌ પ્રથમ આપણા પાસે છે કંપાસ શો। કંપાસ શો તમારે અહીંયા ફિગરમાં દર્શાવેલ છે, તેની તમે બ્લેડ જોશો તો એકદમ સાંકડી છે અને તેનું હેન્ડલ કેવું છે, મોટું છે। આ શોનો ઉપયોગ મોટા કર્વ કટિંગ માટે થાય છે, જ્યારે કોઈ મોટું સર્કલ અથવા તો કોઈ જગ્યાએ વળાંક આપવાનો હોય મોટો, ત્યાં આગળ આપણે આ કંપાસ શોનો ઉપયોગ કરીને તે કર્વ કટિંગ કરીશું। ત્યારબાદ છે કી હોલ શો અથવા તો પેડ શો। હવે કી હોલ શો અને પેડ શો તમારે ફિગર દર્શાવેલ છે, તે કંપાસ શો કરતાં તેની બ્લેડ નાની અને થોડી પહોળી હોય છે અને તેનો ઉપયોગ ઇન્ટરનલ કટિંગ કરવા માટે થાય છે। તેનો ઉપયોગ ક્યાં થશે, ઇન્ટરનલ કટિંગ એટલે ઇનસાઇડ કોઈ કર્વ કરવો હોય, ઇનસાઇડ કોઈ કર્વને કાપવો હોય ત્યાં આપણે તેનો ઉપયોગ કરીશું। હવે ત્રીજું જે છે એ છે કોપિંગ શો। હવે કોપિંગ શોનો ઉપયોગ તમારે ફિગરમાં દર્શાવેલ છે, કોપિંગ શો આપણી જે હેક્સો આવે છે તે હેક્સોના મુજબ જ હોય છે, પરંતુ તેનો આકાર તમે જોશો તો કંઈક ડિફરન્ટ હોય છે। તે એટલા માટે આ રીતનો બનાવવામાં આવે છે કે તેની મદદથી આપણે કોર્નર કટિંગ કરી શકીએ છે, જ્યાં આપણને કોર્નર કટ કરવો હોય ઇનસાઇડ ત્યાં આપણે આ કોપિંગ શોનો ઉપયોગ કરીશું। નેક્સ્ટ જે છે તે છે ફ્રેટ શો। ફ્રેટ શોની વાત કરીએ તો ફ્રેટ શો એ આપણા કોપિંગ શો જેવી જ હોય છે, પરંતુ તે બંનેના અંદર દાંતાઓનો ડિફરન્સ હોય છે। તેની બ્લેડ ઉપર ખૂબ જ ઝીણા દાંતા હોય છે, હવે આપણી જે ફ્રેટ શો છે તેના ઉપર બહુ જ ઝીણા દાંતા હોય છે, જ્યારે આપણી જે કોપિંગ શો હતો તેના ઉપર દાંતા કેવા હશે, મોટા હશે અને તેનો ઉપયોગ ફાઇન કર્વ કટિંગ કરવા માટે થાય છે। મોટા દાંતાવાળી બ્લેડથી જલ્દીથી કટિંગ થાય છે, પરંતુ કટિંગ સરફેસ ખરબચડી રહે છે। જ્યારે મોટા દાંતાવાળી આપણે જે વાત કરી કોપિંગ શોની, તેના અંદર શું થાય છે, મોટા દાંતા હોવાથી કપાશે જલ્દી, પરંતુ તેના ઉપર શું રહી જશે, દાંતાઓના શેપ રહી જશે, બરાબર, તો એના લીધે શું દેખાશે, આપણી જે સરફેસ છે એ ખરબચડી દેખાશે। જ્યારે આપણે ઝીણા દાંતાનો ઉપયોગ કરીશું તો ઝીણા દાંતાની મદદથી ધીમું કટિંગ થાય છે, પરંતુ કટિંગ સરફેસ લીસી રહે છે, તેના ઉપર ખ્યાલ નથી આવતો કે આને કોઈ જગ્યાએ કટિંગ કરેલું છે, તો તેના માટે ફ્રેટ્સોનો ઉપયોગ કરીશું। હવે આપણે ચીઝલ વિશે ચર્ચા કરીશું। ચીઝલનો ઉપયોગ લાકડાના જોઈન્ટને શેપ અને ફિનિશિંગ કરવા માટે થાય છે, કે કોઈ જગ્યાએ શેપ આપવો હોય તો આપણે ચીઝલની મદદથી, ચીઝલ અને હથોડીની મદદથી તે આપણે જોઈતો શેપ આપી શકીશું અને તેને ફિનિશિંગ એટલે કે કોઈ માઇનોર કોઈ જગ્યાએ ફિનિશિંગ કરવું હોય, બરાબર, કોઈ જગ્યાએ બે જોઈન્ટ હોય તેમાં જો બે જોઈન્ટ પ્રોપર ન બેસતા હોય તો તેવી જગ્યાએ ફિનિશિંગ કરવા માટે આપણે ચીઝલનો ઉપયોગ કરીશું। તેનો ઉપયોગ લાકડામાં જુદી જુદી ખાંચા કરવા માટે પણ થાય છે અને ચીઝલની સાઈઝ તેની બ્લેડની પહોળાઈ પરથી નક્કી કરવામાં આવે છે। તેની જે બ્લેડ હોય તે બ્લેડની પહોળાઈ પરથી તેની સાઈઝ નક્કી થાય છે। હવે તેના ભાગો વિશે વાત કરીએ તો ભાગોના અંદર સૌપ્રથમ છે હેન્ડલ। ચીઝલનું હેન્ડલ લાકડાનું હોય છે અને તેની પર મેટલ ફેરુલ લગાવેલું હોય છે। તમે અહીંયા નીચે જોશો તો લાકડાનું હેન્ડલ છે, આ મેટલ ફેરુલ છે, જે તે શું થશે, આ બ્લેડને તેના અંદર શું કરવામાં આવશે, ફિટ કરવામાં આવશે। ફેરુલ એટલે કે મેટલની હોય છે અને તેને હેન્ડલના હેડ પર ફિટ કરવામાં આવે છે, આ જે હેન્ડલ છે તેના ઉપર ફિટ કરવામાં આવે છે। હેડ પર હટોળીથી ફટકો મારતા હેન્ડલ તૂટી જતું નથી, જ્યારે અહીંયા આગળ તેના હેન્ડ માથા પર જ્યારે ફેરુલ મારેલું હશે તો ફેરુલ તો શું થશે કે જ્યારે તમે હટોળો મારશો તો હટોળાથી લાકડાને કોઈ ઇફેક્ટ થશે નહીં। નેક્સ્ટ છે ટેંગ। ટેંગ એ બ્લેડના એક છેડે હોય છે, તે ટેપર હોય છે અને તે હેન્ડલમાં ફિટ કરવામાં આવે છે, આ છે ટેંગ।
ટેંગને શું કરવામાં આવે છે, બ્લેડનો એક છેડો છે કે જેને આપણે તેના અંદર લાકડાનું જે હેન્ડલ છે તેના અંદર આપણે ફિટ કરીશું. ત્યારબાદ છે શોલ્ડર. શોલ્ડર એ ટેંગના નીચેના ભાગે આવેલ હોય છે. આપણે આ જે બ્લેડ છે એ બ્લેડના નીચે શું છે, શોલ્ડર છે. એ શોલ્ડર એ આપણો જે ટેંગ હોય એ ટેંગનો નીચેનો ભાગ હોય છે. નેક એ શોલ્ડરની નીચેના ભાગે બંને બાજુ કર્વ આકાર નેક કહેવાય છે, જેને આપણે આ જે વસ્તુ અહીંયા તમને દેખાઈ રહી છે અને આપણે શું કહીશું, નેક. નેક એટલે શોલ્ડરનો નીચેનો ભાગ કે જેની બાજુ બંને બાજુ શું હોય છે, કર્વ આકાર હોય છે, કે જેના અંદર આપણે બ્લેડને શું કરીશું, ફિટ કરીશું. અને નેક્સ્ટ છે બ્લેડને ટેમ્પર કરેલ હોય છે અને નેકથી કટિંગ એજ સુધી બ્લેડની પહોળાઈ એક સરખી હોય છે અને તેની પહોળાઈ પરથી ચીઝલની સાઇઝ નક્કી થાય છે. તમે નીચે જોશો તો સામાન્ય રીતે ચીઝલ 6 mm, 12 mm, 25 mm સાઇઝનો ઉપયોગ ઇલેક્ટ્રિકલ યુઝ માટે કરવામાં આવે છે. ઇલેક્ટ્રિકલ એપ્લિકેશન્સ માટે આપણે 6 mm, 12 mm અને 25 mm સાઇઝનો ચીઝલનો ઉપયોગ કરીશું. હવે આપણે 1x1 ચીઝલના પ્રકાર વિશે જોઈશું કે કઈ કયા કયા પ્રકારની ચીઝલ હોય છે અને તે ચીઝલ ક્યાં કઈ ચીઝલનો ઉપયોગ કઈ રીતના કરવામાં આવે છે, જેમાં સૌ પ્રથમ આપણે ફર્મર ચીઝલનો ઉપયોગ જોઈશું. ફર્મર ચીઝલ તમે નીચે દર્શાવેલ છે, જેનો ઉપયોગ કેવો છે, કોમન છે. તેની બ્લેડ એક સરખી અને ફ્લેટ હોય છે અને લંબચોરસ હોય છે. તેની બ્લેડને ટેમ્પર કરેલ હોય છે. ટેમ્પર એટલે આગળ શું હોય છે કે એકદમ પાતળી બનાવેલી હોય છે, જેથી શું થાય કે જ્યારે તમે તેને લાકડાના અંદર લાકડાના ઉપર ચીઝલિંગ કરવું હોય તે ઇઝીલી તમે કરી શકો. એટલા માટે તેને શું કરે છે, આગળથી અહીં આગળ ટેમ્પર કરીને બનાવવામાં આવે છે. આ બ્લેડની પહોળાઈ 3 mm, 50 mm સુધીની હોય છે. નેક્સ્ટ જે છે તે છે બેવલ એજ ફોર્મર ચીઝલ. બેવલ એજ ફોર્મર ચીઝલ એ તમે ફિગરમાં જોઈ શકો છો, બરાબર. આ ચીઝલના અંદર બ્લેડને બેવલ શેપ હોય છે. તમે અહીંયા જોશો તો આ જે ચીઝલ છે એ ચીઝલનો જે શેપ છે એ કેવો છે, બેવલ શેપ. બેવલ એટલે કે ઉપરથી તમારી આ જે છે એના પછી અહીંયા શું છે, ખાંચા જેવું હોય છે, જેને બેવલ શેપ કહેવામાં આવે છે. તેનો ઉપયોગ હલકા ચીઝલિંગ માટે થાય છે. જ્યારે હલકું હલકું ચીઝલિંગ કરવું હોય એટલે ઓછું ઓછું લાકડાને છોલવું હોય ત્યારે આ પ્રકારની ચીઝલનો ઉપયોગ થાય છે, તથા તેને કોર્નર શાર્પ કરવા માટે પણ થાય છે. કોઈ કોર્નર છે તેને શાર્પ કરવું હોય તો થોડું થોડું તેને ચીઝલિંગ કરીને તેને શાર્પ કરી શકાય છે. જ્યાં ફોર્મર ચીઝલિંગ કટિંગ એજ પહોંચી શકતી ન હોય ત્યાં આ ચીઝલનો ઉપયોગ થાય છે. આપણે ઉપર જે ફોર્મર ચીઝલિંગ જોઈ ચીઝલ જોઈ તે ચીઝલની જ્યાં કટિંગ ન કરી શકતું હોય તેવી જગ્યાએ આપણે બેવલ એજ એટલે ફોર્મર ચીઝલનો ઉપયોગ કરીશું. બીજી વાત કરીએ તો ત્રીજું જે છે તે છે પેરિંગ ચીઝલ, ચીઝલિંગ, બરાબર. હવે આ પેરિંગ જે ચીઝલિંગ છે તેનો ઉપયોગ તમે જોઈએ તો તમારે નીચે પેરિંગ ચીઝલિંગ દેખાઈ રહ્યું છે, બરાબર. તે પણ એક જાતનું બેવલ એજ જેવું જ હોય છે, પરંતુ તેનો જે હેન્ડ બ્લેડ છે એ વચ્ચેથી કેવી હોય છે, સાંકડી હોય છે. આ ચીઝલ બેવલ એજ ફોર્મર ચીઝલ કરતાં લાંબી હોય છે અને તે બેવલ એજ ફોર્મર જેવી જ હોય છે, તેની બ્લેડ પાતળી હોય છે. તમે અહીંયા જુઓ બંનેનો જે બ્લેડ છે એ સેમ છે, પરંતુ આના કરતાં જે પેરિંગ ચીઝલિંગ છે એ કેવી છે, લાંબી છે અને કેવી છે, પાતળી છે. તેનો ઉપયોગ જોઈન્ટના પેરિંગ અને ફિનિશિંગ માટે થાય છે. જ્યારે બે લાકડાને જોઈન્ટ કરવાના હોય તો તે જોઈન્ટિંગ માટે જે આપણે ફિનિશિંગ કરવાનું હોય તે ફિનિશિંગ માટે આપણે પેરિંગ ચીઝલિંગનો ઉપયોગ કરીશું. નેક્સ્ટ છે મોર્ટાઇઝ ચીઝલ. મોર્ટાઇઝ ચીઝલ તમે નીચે ફિગરમાં જોશો તો મોર્ટાઇઝ ચીઝલનો આગળનો જે ભાગ છે, લાસ્ટ જે કહેવાય, બરાબર, તે આગળથી થોડોક કટિંગ કરેલું હોય છે અને તે ચીઝલ મજબૂત હોય છે અને ચોરસ જેવા આકારમાં હોય છે. આપણી જે ફાઇલ આવે છે તે ફાઇલના આકારમાં લંબચોરસ પ્રમાણમાં હોય છે અને તેનો ઉપયોગ મોર્ટાઇઝ માટે થાય છે. જેવા કે લાકડામાં ચોરસ હોલ અથવા તો ખાંચો કરવાનો હોય ત્યાં આ પ્રકારની ચીઝલનો ઉપયોગ થાય છે. તમે અહીંયા જોશો તો આને અહીંયા ચીઝલનું જે માથું છે તે માથા પર તમે ફેરુલ જોઈ શકશો. જો અહીંયા તમારે ફેરુલ આપેલું છે,
बराबर। तो आ फेरूल नी मदद थी शू थाय कि ज्यारे तमे हथोड़ा थी तेना उपर वार करो तो तेनाथी लाकड़ा ने कोई डेमेज थवा देशे नहीं। तो आम आ प्रमाणे अपने चार टोटल चीजल जोई, जेमा पेलू जोयू फॉर्मर चीजल, बीजू बेवेल एज फॉर्मर चीजल, तीजू पेरिंग चीजल और चौथु मोटाइज चीजल। हवे आ चीजल ने यूज करवा माटेनू आपणे सावचेती विशे जोईए। तो सौ प्रथम जे सावचेतीनी वात करिए तो चीजलनी धाइल जे धार होय छे ए ऑइल स्टोन पर करवी, जे ऑइल स्टोन होय तेना उपर ज तेनी धार करवी जोईए। कटिंग एज ने आश्रे 25-30 डिग्री उपर राखवी जोईए। जे अपनी कटिंग एज होय तेने हमें हमेशा ज्यारे अपने तेनो उपयोग करिए तो तेने आपने 25-30 डिग्री राखीने ज तेनो उपयोग करवो जोईए। तीजू धार खराब थई गई होय अथवा तो खाँचा पड़ी होय तो तेवी चीजलनो उपयोग करवो जोईए नहीं। जो कोई चीजल खराब थई गई होय अथवा एना अंदर खाँचा पड़ी गया होय तो तेवी चीजलनो उपयोग करवानो नहीं। नहीं तो शुं थशे कि आपने जे जग्याए लाकड़ू छीलवानुं छे ते प्रॉपर साइज एंड शेप में छीलाशे नहीं अने आपणो फिनिशिंग बगड़वाना चांस रहेशे। बीजू चीजल ने बीजा टूल थी अलग मूकवी जोईए। जे बीजा टूल्स होय जेम के हथोड़ी छे, प्लायर छे, तेनाथी अलग मूको ने तो शुं थशे जो तमे एना साथे मूकशो तो ज्यारे बे वस्तु अथड़ाशे तो तमारी चीजलनी जे धार हशे ते धारने खराब करी देशे अने तेना ऊपर खाँचा पड़ी जैसे। बीजू के बिन उपयोगी समय ऑइल लगावीने मूकवू जेथी तेना उपर काट लागे नहीं। हमेशा कोई भी टूल्स हो जो तमे तेनो उपयोग में न लेता हो तो तेना उपर थोड़ू थोड़ू ऑइल लगाईने राखवानू जेथी शुं थाय कि भेज वाला वातावरणना लीधे तेना उपर कोई काट लागी शके नहीं। तो आम आपणे अहींया चीजलनी वात करी। आशा करूँ छूं तमने चार चार चीजल समझ में आवी गया हशे। चीजलनो उपयोग शुं छे तेना विशे वात करी अने तेनी सावचेती विशे आपणे चर्चा करी। हवे आपणे कार्पेंटरी स्क्रूड्राइवर विषे चर्चा करीशुं के कार्पेंटरीना अंदर एटले के लाकड़ाना अंदर ज्यारे स्क्रू फिट करवाना होय तो ए स्क्रू फिट करवा माटे कया स्क्रूड्राइवरनो उपयोग थाय छे। तो जुदा जुदा प्रकारना स्क्रूड्राइवर अहींया आपेला छे जेना विषे आपणे वन बाय वन जोईशुं। स्क्रूड्राइवर आपणे बधा जाणीए छीए कि तेनो उपयोग जुदी जुदी साइज अने पेटर्नमां अवेलेबल होय छे अने तेनो उपयोग जे जुदी जुदी साइजना स्क्रू होय छे बराबर ते स्क्रूने फिट करवा माटे आपणे स्क्रूड्राइवरनो उपयोग करीए छीए। जेमां सौ प्रथम आपणे लंडन पेटर्न टाइप स्क्रूड्राइवरनो જોઈશું। લંડન પેટર્ન સ્ક્રુડ્રાઈવર હેવી સ્ક્રુડ્રાઈવર હોય છે, તેની સાઇઝ 75-350 mm સુધીની હોય છે અને તેની ફ્લેટ દાંડી હોય છે। તમે અહીંયા જોશો તો તમારે લંડન પેટર્ન સ્ક્રુડ્રાઈવર આપેલું છે, તેનો હાથો આ પ્રમાણે હોય છે, તેને જે આગળનો શેપ હોય છે તે આ પ્રમાણે ફ્લેટ દાંતાવાળું હોય છે અને તેનો ઉપયોગ લાકડાના જનરલ કાર્ય માટે થાય છે। લાકડામાં જ્યારે જનરલ સ્ક્રૂ બેસાડવાનો હોય યા તો પછી સ્ક્રૂ ડ્રાઈવરની મદદથી કોઈ ખાંચો પાડવાનો હોય ત્યાં આ પ્રકારના લંડન પેટર્ન ટાઈપ સ્ક્રૂ ડ્રાઈવરનો ઉપયોગ કરવામાં આવે છે। બીજું છે કેબિનેટ પેટર્ન। કેબિનેટ પેટર્ન ટાઈપના સ્ક્રૂ ડ્રાઈવરમાં તમે જોશો તો તે મીડિયમ હોય છે અને તે 75-350 mm હોય છે। તેનો ઉપયોગ કેબિનેટ કાર્ય માટે થાય છે। જ્યારે કેબિનેટ કાર્ય કરવાનું હોય ત્યારે આ પ્રકારનો આપણે સ્ક્રૂ ડ્રાઈવરનો ઉપયોગ કરીશું। નેક્સ્ટ છે ઇલેક્ટ્રિશિયન પેટર્ન। કે ઇલેક્ટ્રિશિયન પેટર્ન સ્ક્રૂ ડ્રાઈવર જે હોય છે એ તમે નીચે દર્શાવેલ છે અને તે બધે તમે બધાએ જોયું પણ હશે કે આ પ્રકારનું જે સ્ક્રૂ ડ્રાઈવર છે એ ઇલેક્ટ્રિશિયન યુઝ કરતા હોય છે। આ સ્ક્રૂ ડ્રાઈવરનો ઉપયોગ ઇલેક્ટ્રિશિયનના અંદર સ્ક્રૂને ફિટ કરવા માટે અને ખોલવા માટે તેનો ઉપયોગ થાય છે। તે 100-300 mm સાઇઝના હોય છે અને તેનું હેન્ડલ લાકડા અથવા પ્લાસ્ટિકનું હોય છે। તમે તેનું હેન્ડલ જોશો તો અહીંયા તમારે પ્લાસ્ટિકનું દર્શાવેલ છે, તે પ્રમાણે લાકડાનું પણ આવે છે કારણ કે જ્યારે ઇલેક્ટ્રિકલના અંદર આપણે ચેક કરતા કોઈ વસ્તુનો યુઝ કરતા હોય તો તેનાથી શું થાય શોક લાગવાના ચાન્સીસ રહે નહીં। તેની દાંડી ઇન્સ્યુલેટેડ અથવા નોન ઇન્સ્યુલેટેડ પણ હોય છે। તમે અહીંયા જોશો તો આ જેની દાંડી છે તેના ઉપર ઇન્સ્યુલેશન ચડાવેલું પણ હોય અને ન પણ ચડાવેલું હોય, પણ મોસ્ટલી જે ઇલેક્ટ્રિશિયન સ્ક્રૂડ્રાઈવરો છે તેના ઉપર આ જે ઇન્સ્યુલેશન છે તે ચડાવેલું હોય છે। નેક્સ્ટ છે રેચેટ સ્ક્રૂડ્રાઈવર। રેચેટ સ્ક્રૂડ્રાઈવર તમે જોઈ શકો છો અહીંયા ફિગરમાં તમારે દર્શાવેલ છે, જેના અંદર આપણે જુદી જુદી જાતના સ્ક્રૂડ્રાઈવરના
हेन्डल फिट करी शकीए छे। आ स्क्रूड्राइवर रिचेट ने हेन्डल में फिट करवामां आवे छे अने स्क्रूड्राइवर ने ब्लेड ने जुदी जुदी पोजिशन पर सेट करी शकाय छे, जेम के क्लॉकवाइज फेरवा माटे, एंटी क्लॉकवाइज फेरवा माटे अने तेने क्लॉक पोजिशन में पण सेट करी शकाय छे। एटले के जे रिचेट स्क्रूड्राइवर होय तेना अंदर शुं होय छे कि आपणे कोईपण पोजिशन अंदर स्क्रू आपणो जे સ્ક્રૂનો જે હેન્ડ સ્ક્રૂડ્રાઈવરનો જે આગળની બ્લેડ હોય છે તેને આપણે આપણા જોઈતા યુઝ મુજબ એન્ટી ક્લોકવાઇઝ અને ક્લોકવાઇઝ ડાયરેક્શનના અંદર ફેરવી શકીએ છે। આ રેચેટનો તેનો જનરલ ઉપયોગ છે અને જે તેની સાઇઝ છે તે 50 mm થી 200 mm સુધીની હોય છે અને જુદા જુદા શેપના અંદર અવેલેબલ હોય છે। નેક્સ્ટ છે ક્રેન્ક સ્ક્રૂડ્રાઈવર। ક્રેન્ક સ્ક્રૂડ્રાઈવર તમારે ફિગરમાં દર્શાવેલ છે તે આ પ્રમાણનું ક્રેન્ક સ્ક્રૂડ્રાઈવર હોય છે અને તેનું સ્પેશિયલ પ્રકારનું હોય છે। તેનો ઉપયોગ નોર્મલ સ્ક્રૂડ્રાઈવરનો ઉપયોગમાં ન આવી શકતા હોય ત્યાં તેનો ઉપયોગ કરવામાં આવે છે। એવી કોઈ જગ્યા જ્યાં આપણે નોર્મલ સ્ક્રૂડ્રાઈવર યુઝ ન કરી શકતા હોય તેવી જગ્યાએ આપણે ક્રેન્ક સ્ક્રૂડ્રાઈવરનો ઉપયોગ કરવાનો હોય છે। જે છે તે છે સ્પાઇરલ રેચેટ। સ્પાઇરલ રેચેટ એ સ્ક્રૂડ્રાઈવરનો ઉપયોગ રોટરી એક્શન પર થાય છે કે જ્યારે આપણે કોઈ જગ્યાએ રોટરી જે આપણું રોટેશન હોય તેને આપણે હેન્ડલ ફેરવીને ન કરતા પણ સ્ક્રૂડ્રાઈવરને ફેરવીને કરવું હોય તો તેની મદદથી આપણે કરી શકીએ। તેમાં જુદી જુદી સાઇઝની બ્લેડો ચેન્જ કરી શકાય છે અને 300, 500, 600 mm લંબાઈની બ્લેડો હોય છે। આ સ્ક્રૂડ્રાઈવરના અંદર આપણે જુદી જુદી સાઇઝના સ્ક્રૂડ્રાઈવરને ચેન્જ કરી શકીએ છીએ। હાલમાં તે ખૂબ જ પ્રચલિત છે, બરાબર, જેના અંદર હેન્ડલ એક જ હોય છે પરંતુ તેના અંદર જુદી જુદી પ્રકારના જે સ્ક્રૂ આવે છે, બરાબર, ક્રોસ પછી માઇનસ તેવા અલગ અલગ સ્ક્રૂની બ્લેડો છે આપણે તેના અંદર એડજસ્ટ કરી શકીએ છીએ। આ સ્ક્રૂડ્રાઈવરમાં માત્ર નીચેની તરફ પ્રેશર આપવામાં આવે છે અને આ સ્ક્રૂડ્રાઈવરને ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ સેટ કરીને કોઈપણ ડાયરેક્શનના અંદર આપણે ફેરવી શકીએ છીએ। તમે હેન્ડલને ક્લોક ડાયરેક્શનમાં ફેરો પણ તમે જો એને એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં સેટ કર્યું હશે તો તમારો જે સ્ક્રૂડ્રાઈવર છે તે એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં જ ફરશે। બીજું છે ફિલિપ્સ સ્ક્રૂડ્રાઈવર। આ સ્ક્રૂડ્રાઈવરનો ઉપયોગ ફિલિપ્સ હોલ્ડ હેડવાળા સ્ક્રૂને બેસાડવા તથા ખોલવા થાય છે। તેનો સ્પેશિયલ ઉપયોગ હોય છે અને તે 75 થી 200 mm સાઇઝમાં અવેલેબલ હોય છે। યોગ્ય સાઇઝના સ્ક્રૂડ્રાઈવરનો ઉપયોગ કરવાથી તેની એજ ખરાબ થતી નથી। જો તમારી પાસે ક્રોસ સ્ક્રૂ હોય અને તમે તેને માઇનસ સ્ક્રૂડ્રાઈવરની મદદથી ખોલવાનો ટ્રાય કરશો તો તેનાથી શું થશે, તે સ્ક્રૂ પણ ખરાબ થશે અને તમારું જે માઇનસનું સ્ક્રૂડ્રાઈવર છે તે પણ ખરાબ થવાના ચાન્સીસ રહેલા છે। તો આમ ખાસ ધ્યાન રાખવાનું કે જે સ્ક્રૂડ્રાઈવર હોય પર્ટિક્યુલર તેનું જે સ્ક્રૂ હોય પર્ટિક્યુલર તેનું સ્ક્રૂડ્રાઈવર આપણે યુઝ કરવું જોઈએ। સાવચેતી જોઈએ તો સાવચેતીના અંદર સૌ પ્રથમ જે છે તે છે સ્ક્રૂડ્રાઈવર પર હથોડીથી પ્રહાર કરવો નહીં। જેમ ચીઝલના ઉપર આપણે હથોડીથી પ્રહાર કરતા હતા એમ સ્ક્રૂડ્રાઈવરના ઉપર પણ આપણે સ્ક્રૂને ફિટ કરવા માટે હથોડીનો ઉપયોગ કરવો જોઈએ નહીં। બીજું, તેની ટીપને બહુ જ શાર્પ રાખવી નહીં, તેની જે ટીપ હોય તેને બહુ શાર્પ નહીં રાખવાની, તો શું થશે, તમે શાર્પ રાખશો તો તે તૂટી જવાનું ચાન્સીસ રહેશે। જ્યારે તમે ટાઈટ કરવા જશો તમારો સ્ક્રૂ ટાઈટ થશે નહીં અને તમારે જે શાર્પ હશે બ્લેડ તે શું થશે, વળી જશે યા તો તૂટી જશે। ત્રીજું છે યોગ્ય સ્ક્રૂ માટે યોગ્ય સાઇઝનો સ્ક્રૂડ્રાઈવરનો જ ઉપયોગ કરવો જોઈએ, મેં કીધું તે મુજબ। જો મારા પાસે ક્રોસ સ્ક્રૂ છે તેને ખોલવા માટે હું ક્રોસ સ્ક્રૂડ્રાઈવરનો જ ઉપયોગ કરીશ અને જો માઇનસ સ્ક્રૂ હશે તો તેને ખોલવા માટે હું માઇનસ સ્ક્રૂનો જ ઉપયોગ કરીશ। તો આમ આપણે આજના લેસન નંબર 16ના અંદર 3 વસ્તુઓ વિશે વાત કરી, જેમાં સૌ પ્રથમ શો એટલે કે કરવત વિશે વાત કરી, ત્યારબાદ ચીઝલ વિશે વાત કરી અને લાસ્ટમાં આપણે સ્ક્રૂડ્રાઈવર વિશે ચર્ચા કરી। આમ 3-3 જુદા જુદા ટાઈપ્સ જોયા, આશા કરું છું તમારે તે સમજમાં આવી ગયા હશે। જો ન સમજમાં આવે તો નીચે કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો, તેને સમજાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું। નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો। આશા કરું તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક બટન પર લાઇક કરી દેજો, જો તમારા દોસ્તિયાર હોય તેના જોડે તેને શેર કરજો અને કોઈ અસમજણી યા ડિફિકલ્ટી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને જલ્દી મેળવવા માટે બેલ આઇકોન પર પ્રેસ કરી
કરી અને જો તમારે વિડીયોને જલ્દી મેળવવું હોય તો તે માટે તમે ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી વિડીયો તમારે જલ્દીથી તમારા નોટિફિકેશન થ્રુ મળી રહે. આ વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.